નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના સમોસા બનાવવાની રેસીપી। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા આપણે એક બાઉલમાં 1 કપ મેદો લઈશું। તેમાં 1 ટીસ્પૂન અજમો નાખીશું, હાફ ટીસ્પૂન મીઠું નાખીશું, 3 ટેબલસ્પૂન તેલ નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં થોડુંક પાણી નાખીશું અને લોટ બાંધવાનું શરૂ કરીશું। તો આપણે લોટને સારી રીતે બાંધી લીધો છે। આપનો લોટ આ રીતનો હોવો જોઈએ। હવે તેને ઢાંકીને મૂકી દઈશું। હવે આપણે ગેસ પર કઢાઈ મૂકીશું। તેમાં 5 થી 6 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 2 ચોપ કરેલા લીલા મરચાં નાખીશું, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ નાખીશું, અડધી ટીસ્પૂન લસણની પેસ્ટ નાખીશું। તેને થોડીવાર માટે હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં 50 ગ્રામ વટાણાના દાણા નાખીશું। તેને થોડીક મિનિટો સુધી હલાવીને ફ્રાય કરીશું। પછી તેને થોડીવાર માટે એમ જ ફ્રાય થવા દઈશું। થોડીવાર પછી તેને ફરીથી હલાવીશું। હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન હળદર નાખીશું, 1 ટીસ્પૂન લાલ દળેલું મરચું નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું। તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે મેં 400 ગ્રામ બાફેલા બટાકા લીધા છે। તેને મોટા મોટા મેશ કરી લઈશું, એટલે કે તેના ટુકડા જ થવા જોઈએ, બહુ વધારે મેશ કરવાની જરૂર નથી। હવે આ ટુકડાને આપણે મસાલામાં નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો ભૂકો નાખીશું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો નાખીશું, અડધી ટીસ્પૂન આમચૂર્ણ પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। પછી તેમાં થોડાક ચોપ કરેલા લીલા ધાણા નાખીશું। તેને પણ મિક્સ કરી લઈશું। હવે આપણે ગેસ ઓફ કરીશું। હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી નાના નાના ગુલ્લા બનાવીશું।
હવે તેમાંથી આપણે રોટલી વણીશું. રોટલીની થિકનેસ તમે તમારી રીતે રાખી શકો છો, પણ બહુ વધારે જાડી ન હોવી જોઈએ. તો આપણે આ રીતની રોટલી વણી લીધી છે. હવે તેના આપણે 2 ટુકડા કરીશું. આ 2 ટુકડામાંથી 2 સમોસા તૈયાર કરવાના છે. તો ટુકડામાંથી આપણે આ રીતે ફોલ્ડ કરીશું. ફોલ્ડ કરેલા ભાગ ઉપર થોડું થોડું પાણી લગાવીશું અને તેના ઉપર બીજો ભાગ ફોલ્ડ કરીને તેને ચોંટાડી દઈશું. આ રીતે કિનારીને હળવા હાથે પ્રેસ કરીને ચોંટાડીશું. પછી એ તૈયાર કરેલા કોનને આપણે હાથમાં લઈશું. તેમાં બટાકાનો મસાલો ભરીશું. પછી તેને આંગળી વડે આ રીતે સેટ કરીશું. પછી કિનારીમાં પાણી લગાવીને તેને ચોંટાડી દઈશું. તો આપણો સમોસો પેક થઈ ગયો છે. આ રીતે ઊભું કરીને પણ જોઈ શકો છો. એ જ રીતે આપણે બધા જ સમોસા પેક કરી લઈશું. હવે આ સમોસાને તળવા માટે તેલમાં મૂકીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. સમોસાને થોડી વાર માટે ફ્રાય થવા દઈશું. થોડી વાર પછી તેને ફેરવીને તળીશું. સમોસા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળીશું. તો આપણા સમોસા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈએ. એ જ રીતે આપણે બધા જ સમોસા ફ્રાય કરી લઈશું. તો આપણા સરસ મજાના બજાર જેવા સમોસા સર્વ કરવા માટે તૈયાર છે. આ સમોસાને ઘરે બનાવીને ટ્રાય કરો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.